ઉનાળાની કાળઝાળ ગરમીમાં પક્ષીઓને પાણી અને રહેવા માટેની વ્યવસ્થા મળી રહે તે માટે જિલ્લાની વિવિધ સેવાભાવી સંસ્થાઓ દ્વારા કુંડા અને માળાઓનું વિતરણ કરવામાં આવતું હોય છે. બનાસકાંઠા જિલ્લામાં પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પક્ષીઓને લઈને લોકોમાં જાગૃતિ આવે તેવા ઉદ્દેશ્ય સાથે જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ઉનાળાની સિઝનમાં પક્ષીઓ માટે પાણીના કુંડા, બર્ડ ફીડર, ચકલી માળા વગેરેનું વિતરણ કરવામાં આવે છે. ત્યારે આજે રોજ લાખણી મામલતદાર કચેરી ખાતે પણ કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં આગથળા પીએસઆઈ પીએન જાડેજા, લાખણી તાલુકાના મામલતદાર તેમજ ઘેડા ગૌશાળાના સંચાલક અને સેકરા ગૌશાળાના સંચાલક સહિત વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજ રોજ લાખણી મુકામે એસપીસીએ અંતર્ગત પ્રાણીઓ માટે અને પ્રાણી અત્યાર નિવારણ દિન નિમિત્તે લાખણી તાલુકામાં પશુઓ માટે માળાનું વિતરણ, પછી એને માટીના કુંડાનું વિતરણ, પાણી માટે જો કુંડા વિવિધ જે બનાવેલો છે કુંડા જે પ્લાસ્ટિકના અને માળા બનાવેલા છે એ બધાનું વિતરણ કરવામાં આવ્યું અને આ બાબતે બધા સજાગ બને વસ્તી અને પક્ષીઓનું માળા બાબતે જતન કરવામાં આવે અને એમને દાણા અને પાણી અને ગરમીમાં આ બધું સુવિધાઓ પૂરી પાડવાનો આ ધ્યેય છે એ શ્રેષ્ઠ છે અને એમાં આપણે દરેકે સહભાગી બનવું જોઈએ અને આજના કાર્યક્રમ એમને નિમિત્તે બાપજી વધાર્યા છે ભાઈ એમના સંસ્થા દ્વારા પણ એમનું પણ સ્વાગત કરવામાં આવે છે. સર્વે વધારે આગેવાનો ડૉક્ટર સાહેબ ભાઈ પીએસઆઈ જાડેજા સાહેબ દરેકનું આ સ્વાગત કરું છું અને દરેક આ કાર્યક્રમમાં સહભાગી બને એવી અમારી ઈચ્છા છે. મામલતદાર ઓફિસ લાખણી ખાતે એસપીસી અંતર્ગત પક્ષ જીવદયાના ધ્યાનમાં રાખી કુંડાનું વિતરણ, પક્ષીઓ માટે ચણની વ્યવસ્થા થાય અને આપણે જે પ્રકૃતિ સાથે જોડાયેલા રહીએ એના માટે એક જાગૃતિ ફેલાય એના માટેનું આયોજન કરવામાં આવ્યું. એમ આ આયોજનમાં લાખણી તાલુકાના પ્રતિનિધિ તરીકે બાપજીશ્રી હાજર રહ્યા, મામલતદારશ્રી અને પીએસએશ્રી આગથળા પણ હાજર રહ્યા, તમામ સ્ટાફ કર્મચારી વર્ગ પણ અહીં હાજર રહે છે. એ બધામાં એક જાગૃતતા ફેલાય અને ગામે ગામે આનું એક આયોજન જે પ્રકૃતિને બચાવવા માટેનું છે એ ધ્યેય બધાનો સિદ્ધ થાય અને આપણે એકબીજા સાથે સંકળાયેલા છે, પ્રકૃતિ છે આપણી સાથે સંકળાયેલી છે તો એ અંતર્ગત આપણે એક જાગૃતતા આવે તો બધા એકબીજાના નિર્ભર છીએ એ એક આપણો હેતુ સરળ થઈ જાય છે, સાથે પ્રકૃતિનો પણ બચાવ થાય છે.